નમસ્તે બાલ દોસ્તો, આપણું હવે વેકેશન શરૂ થઈ ગયું છે. તો આજે આપણે વિજ્ઞાનનો પ્રયોગ અને વેકેશનની પ્રવૃત્તિ આપણે હવે આ કેમ કરવી. તો ઘરે બેઠા આનંદનો આનંદ, મજાની મજા, તડકાનું બહાર જવું નહીં. તો આજે આપણે એક પ્રવૃત્તિ જોઈશું. તો પ્રવૃત્તિમાં શું શું જોઈશે? તો આપણે લગ્ન પ્રસંગે વપરાતા આ પેપર ગ્લાસ એટલે કે કાગળના ગ્લાસ, પછી સેન્ટિંગનો નકામો થઈ ગયેલો વાયર, સ્કેચ પેન તો છે જ આપણી પાસે, એ કટર, પેન્સિલ અને આવી સ્કેચ પેનની આવી નકામી થઈ ગયેલી ઢાંકણાની ટોપિયું અને એક મીણબત્તી અને બાકસ. હવે આપણે સૌપ્રથમ શું કરશું? તો આ એક કપ ગ્લાસ લેવાનો છે, પેપર ગ્લાસ. એને બંને બાજુ આવી રીતે દોરી સામસામેની બાજુએ, અને એટલું આપણે કટરથી કાપી નાખીએ. જો હવે આપણે એક આ પેપર ગ્લાસની અંદરથી આવી સાઈડનું બંને સાઈડમાંથી આવી રીતે બંને બાજુથી આપણે આને એક ગ્લાસને કાપી લીધો. હવે બીજા ગ્લાસની અંદર શું કરવાનું છે? તો આવી રીતના આપણે એના 8 ભાગ પાડ્યા છે, અને 8 ભાગમાંથી હવે એને આપણે જો આ ટપકાવાળી છે, જે ટપકાવાળો ભાગ છે ને એ કાપવાનો છે. અહીંથી આમ, અહીંથી આમ, આવી રીતે ટપકાવાળો ભાગ છે એ કાપવાનો છે. હવે આપણે એને સાવ કાઢી નાખવાનો નથી, ખાલી અહીંયા કણે કટર મૂકવાની છે. જો આવી રીતે આપણે કાપવાના છે, આમ એલ આકારનો, અને એને કાપ્યા પછી આપણે આવી રીતે એને ત્રાંસા વારવાના છે બહારની બાજુએ. આવી રીતે આપણે 8 ભાગમાં કાપી નાખશું. જો હવે આપણે એને આ 6 જગ્યાએથી એલ આકારનું કાપ્યું અને પછી એને આમ ત્રાંસા વારી અને આવી રીતનો એક આપણે કપને બનાવ્યો. ત્યાર પછી શું કરવાનું છે? આ નકામી થયેલી સ્કેચ પેન હોય અથવા તો આપણે ઓલા ચૂનાની ટોટીનો ઉપરનું જે ઢાંકણું છે તે, એને આપણે અહીંયા વચ્ચે હોલ કરી અને એને આપણે આમાં ફિટ કરી દેવાનું છે. હવે ઉપરના ભાગે એને આપણે આ નકામી થઈ ગયેલી સ્કેચ પેનનો ઢાંકણાનો જે ભાગ કાપેલો હતો એ આપણે અહીંયા ઉપર લગાડી દીધો છે આવી રીતે. અને હવે શું કરવાનું છે? જે આ આપણે 2 બાજુનો ભાગ કાપી લીધો એને આવી રીતે નકામા થઈ ગયેલો સેન્ટિંગનો વાયર છે એને આવી રીતે રાખી અને અહીંયા આપણે ભરાવી દેવાનો છે. એટલે આમાં ઉપર અણીવાળો ભાગ તૈયાર થશે. પછી શું કરવાનું છે? આપણો જે આ મીણબત્તી, તો આ મીણબત્તીને છે એને આપણે આમાં તળિયે મૂકી દીધી. તળિયે મૂક્યા પછી આપણે આને સેન્ટિંગનો વાયર છે એને અહીંયા ભરાવી દેવાનો છે. અને એનો જે આ છે વચ્ચોવચ્ચ બરાબર સીધો રહી એવી રીતે આવી રીતે આ ગ્લાસને તૈયાર કરવાનો છે. ત્યાર પછી આ ગ્લાસને છે ને એને આની ઉપર બરાબર બેસાડવાનો છે, આના ઉપર. એટલે આની ઉપર આ વચ્ચે રહેશે, બરાબર. હવે આપણે શું કરવાનું છે? મીણબત્તી એને આપણે સળગાવવાની છે. જો આપણે આ મીણબત્તી સળગાવી છે એટલે કે અહીંયા કણે પ્રકાશ અને ગરમી બંને ઉત્પન્ન થાય છે. તો આ જે ગરમી ઉત્પન્ન થઈ, તો ગરમી ઉત્પન્ન થઈ એટલે કે અહીંયા જે વાયુ છે આજુબાજુનો, એ વાયુ છે એ ગરમ થશે, અને વાયુ ગરમ થશે એટલે હલકો થશે. હલકો થશે અને ઉપર ચડશે. ઉપર ચડ્યા પછી શું થશે? તો આ જે ઉપરનો જે ગ્લાસ છે એની અંદર એ આવશે અને એ આમ ધક્કો દેશે અને અહીંયાથી આવી રીતે બહાર નીકળશે. અને આ ગ્લાસ છે ઉપરનો સતત આવી રીતે ફર્યા કરશે મીણબત્તીના કારણે. જોયું ને? આ કેવી સરસ મજાની આપણી આ પ્રવૃત્તિ છે.
આ આમના મ સતત જ્યાં સુધી આપણી મીણબત્તી સળગતી રહેશે ત્યાં સુધી આ પ્રયોગ છે ઉષ્માના જે પ્રસરણ થાય છે, ઉષ્મા વહન, ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણ. તો ઉષ્મા આ નયનની પ્રક્રિયા છે, એટલે કે કોઈ પણ વસ્તુ ગરમ થાય એટલે ઉપર જાય, ઠંડી વસ્તુ નીચે આવે. ચૂલાની અંદરનો ધુવાણો જે છે એ ઉપર જાય છે. આ એ જ સિદ્ધાંત ઉપર આપણું આ પ્રયોગ કામ કરે છે અને સરસ મજાની પ્રવૃત્તિ છે. જો કેવી સરસ પ્રવૃત્તિ છે. ચાલો બાલ દોસ્તો, જો આ પ્રવૃત્તિ હવે આપણે દરેક ઘરે બનાવજો અને વેકેશનની પ્રવૃત્તિ વિજ્ઞાનનો પ્રયોગ. નમસ્તે બાલ દોસ્તો.